Explore yourself back to back online classes live from Puravjit sir. Aaj hi subscribe karein. Smart Classes Gandhinagar Online Study. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વજીતસિંહ વાઘેલા આપ સૌનું યુટ્યુબ ચેનલ સ્માર્ટ ક્લાસીસ ગાંધીનગર ઓનલાઈન સ્ટડીમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે કરંટ અફેર્સ પર આધારિત અગત્યના મુદ્દાઓની ચર્ચા કરવાની છે, તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, બેંક આચારસંહિતાના ઉલ્લંઘન બદલ ICICIના કયા ભૂતપૂર્વ CEO દોષિત ઠર્યા? તો વિદ્યાર્થી મિત્રો, ICICI બેંકના આ ભૂતપૂર્વ CEOનું નામ છે ચંદા કોચર. વિદ્યાર્થી મિત્રો, હાલમાં એક સ્વતંત્ર તપાસ સમિતિ દ્વારા તેમને દોષિત ઠેરવવામાં આવ્યા અને આ તપાસનો રિપોર્ટ નિવૃત્ત જસ્ટિસ BN શ્રીકૃષ્ણએ સુપરત કર્યો. ત્યારબાદ રિપોર્ટના આધારે બેંકના બોર્ડે તેમના રાજીનામાને ટર્મિનેશન ફોર કોઝ એટલે કે ગંભીર અપરાધ અર્થે લેવી પડતી વિદાયને ગણી અને બોનસ સહિતની તમામ રકમની ચૂકવણી હાલમાં અટકાવી દીધી છે. મિત્રો, ત્યારબાદનો સવાલ જોઈએ તો ઉત્તર પૂર્વ ભારતની પ્રથમ સ્વદેશ દર્શન પરિયોજનાનું ઉદ્ઘાટન ક્યાં કરાયું? તો વિદ્યાર્થી મિત્રો, આ ઉત્તર પૂર્વ ભારતની પ્રથમ સ્વદેશ દર્શન પરિયોજનાનું ઉદ્ઘાટન સિક્કિમના ગંગટોક ખાતે કરવામાં આવ્યું. કેન્દ્રીય પ્રવાસ મંત્રી KJ અલ્ફોન્સે આ યોજનાનું ઉદ્ઘાટન કર્યું. વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વાત અહીંયા ધ્યાનમાં રાખજો કે આ સ્વદેશ દર્શન પરિયોજનાને ભારતના પ્રવાસ મંત્રાલય દ્વારા June 2015 મંજૂર કરવામાં આવી હતી. ત્યારબાદ તો મિત્રો સવાલ જોઈએ તો અમેરિકાના ન્યુયોર્ક ખાતે આયોજિત કયા સૌથી મોટા પ્રદર્શનની અંદર ભારતે શ્રેષ્ઠ પ્રદર્શનનો પુરસ્કાર જીત્યો? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રદર્શનનું નામ હતું ન્યુયોર્ક ટાઈમ્સ ટ્રાવેલ શો 2019. વિદ્યાર્થી મિત્રો, આ ટ્રાવેલ શોની અંદર ભારતીય સંસ્કૃતિ, ભારતીય વાનગી તેમજ ભારતીય મુખ્ય કૃષિ પેદાશો જેવી ઘણી બધી માહિતીઓ રજૂ કરવામાં આવી હતી. અને ખાસ એક અગત્યનો મુદ્દો કે આ શોની અંદર ભારતનું નેતૃત્વ એ પ્રવાસ મંત્રાલયના સચિવ યોગેન્દ્ર ત્રિપાઠી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદનો મિત્રો સવાલ જોઈએ તો ઉત્તર પ્રદેશ રાજ્ય કેબિનેટે કયા એક્સપ્રેસ વે એટલે કે જે 4-lane બનેલો છે તેના નિર્માણ માટે મંજૂરી આપી? તો મિત્રો, આ 4-lane એક્સપ્રેસ વેનું નામ છે ગંગા એક્સપ્રેસ. મિત્રો, ગંગા એક્સપ્રેસ સાથે જોડાયેલી એક અગત્યની વાત કે જ્યારે આ એક્સપ્રેસનું નિર્માણ થઈ જશે ત્યારબાદ તે 600 કિલોમીટર લંબાઈ ધરાવતો વિશ્વનો સૌથી લાંબો એક્સપ્રેસ વે બનશે. ત્યારબાદનો મિત્રો સવાલ જોઈએ તો ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ દ્વારા હાલમાં જાહેર કરાયેલ ભ્રષ્ટાચાર રેન્કિંગમાં ભારતનો ક્રમ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ ભ્રષ્ટાચાર રેન્કિંગમાં ભારતનો ક્રમ આવ્યો છે 78મો. પણ એક સારી બાબત એ છે કે અગાઉના રિપોર્ટની અંદર આ ક્રમ 81મો હતો, જે અત્યારે 78માં નંબરે આવ્યો છે. મિત્રો, ત્યારબાદ આપણા પાડોશી દેશો ચીન અને પાકિસ્તાન વિશે જો વાત કરીએ તો આ રિપોર્ટની અંદર ચીન 87મા ક્રમાંકે અને પાકિસ્તાન 117મા ક્રમાંકે છે. મિત્રો, બીજી એક વાત કરું તો બિન ભ્રષ્ટાચારી દેશ એટલે કે આ યાદીની અંદર પ્રથમ નંબરે ડેનમાર્ક અને બીજા નંબરે ન્યૂઝીલેન્ડ આવેલું છે. અને સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ એટલે કે વધારેમાં વધારે જો ભ્રષ્ટાચારી દેશોનું પણ નામ તમને કહી દઉં તો એવા ભ્રષ્ટાચારી દેશો છે સોમાલિયા, સીરિયા અને દક્ષિણ સુદાન. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો રાષ્ટ્રીય આધુનિક કલા સંગ્રહાલય NGMA દ્વારા શેના પ્રથમ તબક્કાનું હાલમાં દિલ્હી ખાતે આયોજન કરવામાં આવ્યું છે? તો મિત્રો, એ શોનું નામ છે નાઇટ એટ ધ મ્યુઝિયમ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો હાલમાં કયા ગુજરાતી સાહિત્યકારને ગુજરાતી ભાષાનો સાહિત્ય અકાદમી પુરસ્કાર 2018 આપવામાં આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો, આ સુરતના ગુજરાતી સાહિત્યકારનું નામ છે શરીફા વીજળીવાળા અને તેમના પુસ્તક વિભાજનની વ્યથાને આ પુરસ્કાર એનાયત કરાયો છે. મિત્રો, જો તેમના વિશે થોડી વાત કરીએ તો આ એવોર્ડ ભારત પાકિસ્તાનના ભાગલા ઉપર લખાયેલું તેમનું પુસ્તક વિભાજનની વ્યથા માટે આપવામાં આવ્યો અને આ પુસ્તક તેઓએ 2014 લખ્યું હતું. મિત્રો, આ સાહિત્ય અકાદમી પુરસ્કાર ભારતની 24 ભાષાઓના શ્રેષ્ઠ સાહિત્યકારોને 29 જાન્યુઆરી 2019 રોજ નવી દિલ્હી ખાતે આપવામાં આવ્યો. પુરસ્કારની અંદર એક તકતી, એક શાલ અને 1,00,000 રૂપિયાનો ચેક ઇનામ સ્વરૂપે આપવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદનો આગળ સવાલ જોઈએ તો FSSAI દ્વારા
પેકિંગ માટેના નવા નિયમો ક્યારથી લાગુ કરાશે? તો વિદ્યાર્થી મિત્રો, FSSAI દ્વારા પેકિંગના નવા નિયમો 1 જુલાઈ 2019 લાગુ કરાશે, અને જે અંતર્ગત રિસાયકલિંગ દ્વારા નિર્માણ પામેલી પ્લાસ્ટિકની તમામે તમામ પેકિંગ બનાવટો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવેલો છે. અને હાલના FSSAIના CEO છે પવન અગ્રવાલ. વિદ્યાર્થી મિત્રો, આ FSSAIનું પૂરું નામ તમારે અહીં નીચે કોમેન્ટ બોક્સમાં લખવાનું રહેશે. જો હું તમારા માટે આટલું કામ કરી શકતો હોઉં તો આશા રાખું છું કે તમે પણ એક આટલી કોમેન્ટ તો જરૂરથી કરશો જ. ત્યારબાદ મિત્રો, આગળ આપણો સવાલ વધારીએ તો, નવજાત બાળકોના મૃત્યુદરને ઘટાડવા માટે કયા રાજ્યની સરકારે બેબી કેર કિટ આપવાની યોજના બનાવી? તો વિદ્યાર્થી મિત્રો, આ બેબી કેર કિટ આપવાની યોજના બનાવનાર રાજ્યનું નામ છે મહારાષ્ટ્ર. પણ આ બેબી કેર કિટ સાથે જોડાયેલી કેટલીક વાત તમારે ધ્યાનમાં રાખવાની છે કે રાજ્યના તમામ પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રો તથા હોસ્પિટલની અંદર જન્મ લેનાર માત્ર પ્રથમ બાળક માટે જ આ કેર કિટ આપવામાં આવશે. અને ત્યારબાદનો મિત્રો, આજનો આપણો છેલ્લો એક સવાલ જોઈએ તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 2 દિવસીય ગુજરાત યાત્રા દરમિયાન જે મહત્ત્વના કાર્યો તેમના દ્વારા કરવામાં આવ્યા તેની એક યાદી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત એરપોર્ટ ખાતે એક નવા ટર્મિનલનું ખાતમુહૂર્ત કર્યું. સાથે સાથે નવસારીના દાંડી ખાતે તેઓએ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકને પણ રાષ્ટ્રને અર્પણ કર્યું. ત્યારબાદ મિત્રો, સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે તેઓએ ન્યૂ ઇન્ડિયા યુથ કોન્ક્લેવની અંદર 10,000થી પણ વધુ લોકોને સંબોધ્યા. અને છેલ્લે જોઈએ તો, સુરતની જ અંદર વિનસ હોસ્પિટલનું ઉદ્ઘાટન. વિદ્યાર્થી મિત્રો, આ વિનસ હોસ્પિટલ એ અશક્તા આશ્રમ સંકુલ ખાતે આવેલી છે, તેનું ઉદ્ઘાટન પણ શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આ કરંટ અફેર્સ આધારિત જે અગત્યના મુદ્દાઓ હતા તે મેં આપની સમક્ષ આ વિડીયો લેક્ચરના માધ્યમથી રજૂ કર્યા છે. જો તમને આ વિડીયો લેક્ચર પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક કરજો. તમારા જેવા અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો સુધી તેમને અવશ્ય પહોંચાડજો. અને જો તમે દરરોજ આવા કરંટ અફેર્સ આધારિત તેમજ અન્ય વિષયો પર આધારિત વિડીયો લેક્ચર મેળવવા માગો છો તો અત્યારે જ હાલ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં દર્શાવેલ બેલ આઇકોન પર ક્લિક કરો જેથી અમારા દ્વારા મૂકવામાં આવતા તમામે તમામ વિડીયોની નોટિફિકેશન તમને સમય પર મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, રજા લઉં છું, ફરી મળીશું એક નવા વિડીયો લેક્ચર સાથે. જય હિન્દ, જય ભારત.